હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બિલકુલ તેલ વગર લીંબુની જબરજસ્ત ચટણી, અને તે પણ ફટાફટ અને એકદમ સહેલી રીતથી તૈયાર થશે. લીંબુની ચટણી બનાવીશું ત્યારે કંઈ જ પણ વેસ્ટ નહીં જાય, કારણ કે લીંબુની છાલનો પણ ઉપયોગ આપણે કરી લઈશું. એટલી ટેસ્ટી બનશે કે તમે ના પૂછો વાત. સાથે આપણે આ ચટણીમાં વપરાતો મસાલો પણ ઘરે જ તૈયાર કરીશું, જેનાથી જ ચટણીનો સ્વાદ 100 ગણો વધી જશે. અને ખાસ વાત તો એ છે કે તમે ચટણીને એક વખત બનાવીને 1 વર્ષ સુધી ફ્રીજની બહાર સ્ટોર કરી શકશો. તો ચલો મારી સાથે ખાટા મીઠા સ્વાદ સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ખાટા મીઠા સ્વાદ સાથે લીંબુની ચટણી બનાવવા માટે મેં 500 ગ્રામ લીંબુ લીધા છે. ચટણી બનાવવા માટે આ રીતના પીળી છાલવાળા અને આછી છાલવાળા લીંબુની પસંદગી કરવી. લીલી છાલવાળા લીંબુની ચટણીનો ટેસ્ટ સારો નહીં આવે. આ રીતના એકદમ પાકેલા અને લીસી અને આછી છાલ હોય તેવા લેવાના. લીંબુને મેં ધોઈને કોરા કરી લીધા છે. હવે લીંબુને સમારી લઈશું. તો આ રીતના પહેલા લીંબુને 2 ભાગમાં કટ કરીશું, પછી તેને 4 ભાગમાં કટ કરીશું. પછી તેમાં આ વચ્ચે સફેદ ભાગ હોય તેને અને બીને કાઢી લઈશું. એક પણ બી ચટણીમાં ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તેને ફરી 2 ભાગમાં કટ કરીશું. આ રીતના કટ કરીને લીંબુની આપણે પેસ્ટ બનાવવાની છે. છાલ સહિત પેસ્ટ બનાવવાની છે. તો આપણે બધા જ લીંબુને સારી રીતના કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો લીંબુની છાલ એકદમ પતલી છે. બસ આવા લીંબુ લેવાના છે. 500 ગ્રામ લીંબુની સામે 500 ગ્રામ ખાંડ લેવાની. તો પહેલાં આપણે લીંબુને કટ કરીને રાખ્યા છે તેની પેસ્ટ બનાવી લઈશું. તો કટ કરેલા લીંબુમાંથી અડધા લીંબુને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. આપણે 2 વાર પીસીશું એટલે તે સારી રીતના પીસાઈ જાય. આપણે બિલકુલ પાણી ઉમેર્યા વગર પીસીને પેસ્ટ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો હલકી દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આવું જ ટેક્સચર જોઈએ. બિલકુલ બારીક પેસ્ટ નથી બનાવવાની, બસ આવી હલકી દરદરી પેસ્ટ બનાવવાની છે. ફરી બાકીના લીંબુની પણ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો તેને બાઉલમાં લઈ લઈશું. હવે સ્પેશિયલ ઇન્દોરી લીંબુની ચટણી માટે આપણે ફટાફટ મસાલો બનાવીશું. આ મસાલો ઇન્દોરમાં રેડીમેડ પણ મળે છે, પણ એકદમ સહેલી રીતે અને ઘરમાં રહેલ મસાલામાંથી જ આ મસાલો તૈયાર થઈ જાય છે. તો મસાલો બનાવવા માટે આપણે થોડું મેજરમેન્ટનું ધ્યાન રાખવાનું છે. તો 1 ટેબલ સ્પૂન આખું જીરું, અડધા ટેબલ સ્પૂન મેથીને સ્લો ફ્લેમ ઉપર 1 થી 2 મિનિટ શેકી લઈશું. તો જીરું સરસ રીતના ફૂટવા લાગે ત્યાં સુધી જ મેથી અને જીરાને શેકવાના છે. મેથી અને જીરાનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે. તો તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકાયેલા જીરા મેથીને પ્લેટમાં ઠંડા થવા રાખી દઈશું. જીરું મેથી ઠંડા થઈ ગયા છે તો તેને મિક્સર જારમાં લઈશું. પછી તેમાં મસાલામાં 3 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધા ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર,
અડધી ટીસ્પૂન હિંગ. હિંગની ફ્લેવર આ ચટણીમાં ખૂબ જ સરસ લાગશે, એટલે હિંગ તો ઉમેરજો જ. સાથે સ્વાદ અનુસાર મીઠું લઈને બધી જ વસ્તુને સારી રીતના પીસી લઈશું. મસાલો સરસ રીતના પીસાઈ ગયો છે, તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. જો તમારે વધારે ચટણી તીખી જોઈતી હોય તો અડધું કાશ્મીરી મરચું અને અડધું તીખું લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. એકદમ સરસ આપણા મસાલાનો કલર આવ્યો છે. આ મસાલાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે આ મસાલો તૈયાર કર્યો તે 500 ગ્રામ લીંબુ માટે કર્યો છે. તો તમારે જે પ્રમાણે ચટણી બનાવવી હોય તે પ્રમાણે મસાલાનું મેજરમેન્ટ લેવાનું. હવે ચટણી માટેની ચાસણી બનાવી લઈએ. તો તેના માટે કડાઈમાં 500 ગ્રામ ખાંડ લઈશું. અને હા, તમે લીંબુનું કે કોઈ પણ અથાણું બનાવો અને તેને કૂક કરવાનું હોય ત્યારે સ્ટીલની કડાઈનો ઉપયોગ કરવાનો. જો તમારી પાસે સ્ટીલની કડાઈ ના હોય તો તમે ગમે તે સ્ટીલનું વાસણ લઈ શકો છો. ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરીને ખાંડને મેલ્ટ કરી લઈશું. મેં 1 કપ કરતાં થોડું ઓછું પાણી ઉમેર્યું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તમે જોઈ શકો છો ખાંડ આપણી મેલ્ટ થઈ ગઈ છે અને આપણે 1 તારની ચાસણી લેવાની છે. 1 તારની ચાસણી એટલા માટે લેવાની છે કે જ્યારે આપણે લીંબુની પેસ્ટ ઉમેરીશું એટલે ચાસણી પતલી થઈ જશે. એટલે 1 તારની ચાસણી લઈને પછી પેસ્ટ ઉમેરશો એટલે ચટણીનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે. જેવી રીતના આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવીએ છીએ તેવું જ ટેક્સચર આવશે. હવે ચાસણીને ચેક કરી લઈએ. તો તમે જુઓ એકદમ સરસ 1 તાર આવે છે. બસ આટલી જ આપણે ચાસણી લેવાની છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરીને લીંબુની પેસ્ટ તૈયાર કરી છે તેને ઉમેરી દઈશું અને પેસ્ટને ચાસણીમાં સારી રીતના મિક્સ કરી દઈએ અને 1 ઉફાણો આવે ત્યાં સુધી થવા દઈશું. તમે જોઈ શકો છો 1 ઉફાણો આવી ગયું છે. લીંબુ ચાસણીમાં સરસ રીતના મિક્સ થઈ ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી દઈશું અને મસાલાને સારી રીતના મિક્સ કરીશું. આ ચટણી બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. મસાલો ચટણીમાં સારી રીતના મિક્સ થઈ ગયો છે. હવે ચટણીને 2 થી 3 મિનિટ કૂક કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. એટલે ચટણીનો કલર સરસ મેન્ટેન રહે. ચટણી જ્યારે તૈયાર થશે એટલે ચટણી ઉપર સરસ શાઇનિંગ દેખાવા લાગશે અને ચટણી પહેલાં કરતાં થોડી ઘટ પણ થઈ જશે. લગભગ 3 મિનિટ જેવા સમય પછી તમે જુઓ પરફેક્ટ એવું ચટણીનું ટેક્સચર તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ઠંડી થવા દઈશું. ચટણી આપણી ઠંડી થઈ ગઈ છે તો તમે જુઓ ચટણી એકદમ પરફેક્ટ બની છે. આ ચટણીને તમારે ફ્રીજમાં પણ સ્ટોર કરવાની જરૂર નથી. બહાર જ કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકશો. આ ચટણીને તમે ભાખરી, થેપલા, પરોઠા કે કોઈ પણ ફરસાણ સાથે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાખરા સાથે તો જબરજસ્ત ટેસ્ટી લાગશે. તમે 1 વખત બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. તો ખાટા મીઠા સ્વાદ સાથે લીંબુની ચટણી તૈયાર છે. આ ચટણી 2 થી 3 દિવસ સહેજ કડવી લાગશે પણ 2 થી 3 દિવસ પછી આપણી ચટણી સર્વ કરવા માટે તૈયાર થઈ જશે. એટલે કે 2 થી 3 દિવસ પછી તમે ચટણીને ખાઈ શકશો. તો જરૂર 1 વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.